નમસ્તે મિત્રો, તો આજે રાજલને વરઘોડામાં લઈ જઈએ છીએ. સામાન્ય વરઘોડામાં નથી જતા, પણ એક ખૂબ ખાસ અંગત મિત્રનો ત્યાં પ્રસંગ છે એટલે જવું પડે એવું છે. અને બીજા અશ્વની સાથે પહેલી વખત સાજ ધાજ કરી અને રાજલને લઈ જાય છે. અશ્વ એક અનોખી પ્રતિભા આપણા લગ્નની અંદર, લગ્ન ગીતોની અંદર વણાયેલી છે, એટલે આખો કાર્યક્રમ જોવાની પણ બહુ મજા આવશે એવું મને લાગે છે. હું તમને આખો વરઘોડો બતાવીશ, કઈ રીતની બધી વ્યવસ્થાઓ છે, કેટલા ઘોડા ભેગા થવાના છે, એટલે આનંદ તો આવવાનો છે. તો જોઈએ રાજલ આજે કેવા તોફાન કરે છે, કેવા નહીં. નવડાવીને બહુ મસ્ત તૈયાર કરી દીધી છે. આખો સામાન છે આપણે થોડા ટાઈમ લેપ્સની અંદર જોશું. તો ફાઇનલી હું તૈયાર થઈ ગયો છું, રાજલય તૈયાર થઈ ગઈ છે. આમ શણગાર લાગ્યા પછી એક અનોખું રૂપ ખીલે છે. રાજલ હા બેટો, જે મજા આવે. હવે જોઈએ ત્યાં જઈને કેવી શાંત રહે છે, તોફાન કરે છે, એક મજા આવે છે. કારણ કે સામાન્ય રીતે આપણે વાડીએ હોય તો એ ફુલેકા કે વરઘોડાની અંદર જતા ન હોય, પણ આ પણ એક જવું છે ફુલેકા વરઘોડાએ. હું જે જવું છે હા બેટા, તો જઈ અને તમને બધી વિગતો અને અમારા હર્ષિલભાઈનું આજે આ વરઘોડા પ્રસંગ છે તો એ પ્રસંગની બધી જ વાતો હું તમારી સાથે શેર કરીશ. વ્લોગમાં બન્યા રહેજો. ભારતીય પરંપરા અનુસાર આપણે આ સાંસ્કૃતિક ગતિવિધિ જેને કહેવાય લગ્ન પ્રસંગ, અને એની અંદર અશ્વનું જે મહત્ત્વ છે અને અશ્વના શોખ હોય અને ત્યારે સાથે હોય તો એ કંઈક અનોખો આનંદ છે.
તો મિત્રો હવે ફૂલે આ વરઘોડો કરી અને અમે આવી ગયા છીએ અને આ કાર્યક્રમ ટૂંકમાં નાનો એવો તમે જોયું, ઘણા ઘોડા ભેગા આપણે બધાય હતા. તો ફરીથી નવા વ્લોગની અંદર મળશું. વધારે આમાં આપણે સમય નથી લેતા. સનીભાઈ, જગાભાઈ, ચાંદ છે, ચંદ્રનો આ વછેરો છે અને સરસ ખસી કરેલો છે પણ ચાલે છે સારો અને બધી રીતે સારું કામ છે. સનીભાઈ જે કોટડાથી એની ઘોડી સોનું એન્ડ્યુરન્સમાં આપણે મુલાકાત કરાવી હતી એટલે
આ વ્લોગને આપણે અહીંયા પૂરું કરી. ફરીથી થોડી ઉતાવળ છે એટલે નવા વ્લોગમાં મળશું અને પાછા આનંદ કરશું. ઘોડાને હવે થોડું ઘણું થાય છે એટલે મળીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.